હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો ફ્રેન્ડ્સ, એકદમ સરસ ગુજરાતીઓની પસંદ એટલે ઢોકળા હોય, થેપલા હોય કે જલેબી ફાફડા હોય, એ તો તમને બધાને ખબર જ છે. તો એવામાં એક મુઠિયા ઢોકળા બધી જ ટિપ્સ સાથે આપેલા છે અને એકદમ પોચા રૂ જેવા બનશે. જો તમે આ બધી ટિપ્સ ફોલો કરશો અને વિડીયો પૂરો જોશો તો તમારા ઢોકળા પણ આવા જ રૂ જેવા પોચા બનશે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. મુઠિયા ઢોકળા. હવે અહીંયા મેં 250 ગ્રામ દૂધીને આ રીતે છીણી લીધી છે અને દૂધીની અંદર 1 ચમચી આપણે મીઠું એડ કરી દઈશું ને 2 ચમચી ખાંડ. અને આને છે ને છીણેલી દૂધીને આપણે પહેલાં જ છીણી લઈશું, ત્યાર પછી આપણે લોટ બાંધીશું. હવે આ દૂધીની અંદર મેં આ શા માટે એડ કર્યું છે કે દૂધી કાળી ન પડે જ્યાં સુધી આપણે લોટ બાંધતા હોઈએ એ ટાઈમ પર. હવે આને સાઈડ પર રહેવા દઈશું અને અહીંયા લઈ લઈશું એક વાસણ ને વાસણમાં આપણે 2 વાટકા મોટા ભરીને મેં જાડો લોટ લીધેલો છે ઘઉંનો અને આટલો ઝીણો લોટ એડ કર્યો છે. તો 2 વાટકા જાડો ઘઉંનો લોટ, ઝીણો લોટ અને અજમા, 2 ચમચી અજમા, સ્વાદ પ્રમાણે નમક. હવે અહીંયા 2 ચમચી હળદર એડ કરી દેવી અને ત્યાર પછી 2 ચમચી આપણે ધાણા જીરું એડ કર્યું છે. મસાલા આમાં થોડા ચડિયાતા જ રહેશે અને 1 ચમચી આપણે લાલ મરચું એડ કર્યું છે ને 2 ચમચી તલ એડ કર્યા છે. હવે આમાં મોણ છે ને વધારે પડતું જ આગળ પડતું જ રાખવાનું છે, એટલા માટે અહીંયા આપણે 3 ચમચા તેલ એડ કરી દઈશું અને આટલું એવું આપણે ખાટું દહીં એડ કરી દઈશું. અને દહીં એડ કર્યું છે તો 2 ચમચી આપણે ખાંડ પણ એડ કરી દઈશું અને આટલું એવું મરચાં અને આદુની પેસ્ટ એડ કરી છે, થોડો એવો લીંબુનો રસ અને આપણે જે ખાવાનો સોડા આવે છે એ થોડો અડધી ચમચી એડ કરી ઉપર લીંબુનો રસ એડ કર્યો છે. હવે આને છે ને બરાબર મિક્સ કરી લેવાનું છે. જો લોટ આ રીતે બાંધશો મતલબ મોણ આમાં થોડું ચડિયાતું હોય છે. જો આટલું મોણ નાખશો અને જે ખાવાનો જે સોડા આવે છે એ પણ સરસ રીતે માપતાલ રીતે નાખશો તો તમારો લોટ પણ આવી જ રીતનો બંધાશે ને એકદમ પોચા રૂ જેવા તમારા મુઠિયા ઢોકળા બનશે. જો આ રીતનું મોણ દેવાનું છે. અને હવે આ બધી દૂધી આપણે જે સાઈડ પર રાખી હતી એ આની અંદર એડ કરી દઈશું. જો આ દૂધીમાંથી ખાંડ અને નમક એડ કરવાથી પાણી છૂટે છે અને એ પાણીમાં જ લગભગ તો લોટ બંધાઈ જતો હોય છે. પણ જો નાસ્તા માટે બનાવતા હોય 1 કપના બનાવતા હોય તો આટલી દૂધીમાંથી આમ જ લોટ બંધાઈ જાય છે, પાણીની બિલકુલ જરૂર નથી પડતી. અને હું અહીંયા ડિનર માટે બનાવું છું તો ડિનર માટે થોડા વધારે ક્વોન્ટિટીમાં છે તો મારે થોડા એવા પાણીની જરૂર પડશે. તમે લોકો જો 1 કપમાં બનાવતા હોય તો 1 કપ ઘઉંનો જાડો લોટ લેવાનો છે અને અડધો કપ ઝીણો લોટ લેવાનો છે. અને પછી જે દહીં એડ કર્યું 4 ચમચી દહીં એડ કરી દેવું. અને જો આટલી દૂધી હશે ક્વોન્ટિટીમાં અને આટલું દૂધીમાંથી પાણી છૂટું પડ્યું હશે તો તમારે બિલકુલ પાણીની પણ જરૂર નહીં પડે. ને જરૂર પડે તો થોડું થોડું આ રીતે પાણી હાથમાં લઈ અને આપણે એડ કરતા જઈશું. એકસાથે પાણી બિલકુલ એડ ન કરવું. હવે એકદમ નરમ એવો આપણે મુઠિયાનો લોટ બાંધી લઈશું. મુઠિયામાં બસ લોટ બાંધતી વખતે એ જ ધ્યાન રાખવાનું છે કે સોડા કેટલો નાખવાનો છે અને મોણ કેટલું એડ કરવાનું છે. જો મોણ બરાબર પડ્યું હશે અને જે કુકિંગ સોડા આવે છે, મીઠા સોડા, એ પણ બરાબર એડ થયા હશે તો લગભગ તો 100% મુઠિયા તમારા પોચા ને જાળીદાર જ બનશે. હવે આ રીતે આપણે આ લોટ તૈયાર કરી લેવાનો છે. એકદમ નરમ એવો લોટ બાંધી લીધો છે અને હાથથી આ રીતે હાથને થોડો પાણીવાળો કરી અને આ રીતે આપણે મુઠિયા બનાવી લઈશું. હવે જો 3 જણ માટે બનાવવાના હોય ને તો પરફેક્ટ માપ આ રીતે તમે બનાવી શકો. ડિનર માટે, નાસ્તા માટે તો થોડા ઓછા જોઈએ, પણ જો ડિનર માટે બનાવતા હોય 3 જણ માટે તો આ ક્વોન્ટિટી બનાવવા. અને હવે મારી પાસે ઢોકળિયું નથી. જો તમારી પાસે ઢોકળિયું હોય તો ઢોકળિયામાં સ્ટીમ કરવા અથવા તો આ રીતે કોઈ વાસણ મૂકવું, મોટું પતેલું છે અને અંદર આ રીતે મેં સ્ટેન્ડ લગાવ્યું છે, થોડું લીંબુની સ્લાઇસ અંદર નાખી છે અને પાણી એડ કર્યું છે. હવે ઉપરથી આ રીતે કોઈ કાણાવાળું વાસણ એડ કરી મૂકી દેવું અને એને છે ને પહેલેથી જ ગ્રીસ કરી લીધું છે ઓઇલથી. અને હવે આ રીતે આ મુઠિયા આપણે જાળીની અંદર ગોઠવતા જઈશું. તો થોડો ડિસ્ટન્સમાં આને મૂકવા, કારણ કે આપણે એકદમ પરફેક્ટ એવો બધી ટિપ્સ સાથે તમને જે રીતે બતાવ્યું એ રીતે આપણો લોટ બંધાયેલો છે. તો આ થોડા ફૂલે છે એટલે ફૂલવા માટે થોડું એવું ડિસ્ટન્સ રાખવું જરૂરી છે. અને ઉપરથી આને કોઈ એવું ઢાંકણ ઢાંકી દઈશું કે સ્ટીમ અંદર ને અંદર રહી શકે ને હવા બહાર ન જાય. હવે આ રીતે મેં મોટું એક વાસણ ઢાંકી દીધું છે ને ફૂલ ફ્લેમ પર અહીંયા 15 મિનિટ માટે થવા દીધેલા છે. જોઈ શકો છો આપણા મુઠિયા એકદમ સરસ, જે ઉપર તમને દરાર દેખાય છે એ એકદમ સરસ
જાળીદાર આપણા મુઠિયા બન્યા છે અને આ નાઈફ જ્યારે ચેક કરો છો ત્યારે એ પણ એકદમ કોરી બહાર આવે છે. હવે આ રીતે આપણે આ મુઠિયાને કાઢી લઈશું. કાઢીને આને ઠંડા થવા દઈશું. અને બીજા પણ 4 નંગ મુઠિયા છે. આટલી લોટની ક્વોન્ટિટીમાંથી આપણે 10થી 11 નંગ મુઠિયા બનીને તૈયાર થયા હતા. તો એને પણ આ રીતે કોઈ કાણાવાળા વાસણની અંદર સ્ટીમ કરવા મૂકી દઈશું અને ત્યાં સુધી પહેલાં મુઠિયાને ઠંડા થવા દઈશું. આ રીતે ઢાંકી દઈશું. એકદમ ઠંડા થાય ત્યાં સુધી આને ઠંડા કરવાના છે અને ઉપરથી આ રીતનું કોઈ કોટન આપણે ઢાંકી દઈશું ને આને એકદમ ઠંડા કરી લઈશું. અને ઠંડા થાય ત્યાર પછી જ આ રીતે આપણે કટ લગાવવાના છે. તો હવે આ બધા મુઠિયા બનીને તૈયાર છે. તો આપણે આને આ રીતે રાઉન્ડ કટ લગાવી લઈશું અને ત્યાર પછી એને વઘાર કરીશું. જુઓ એકદમ જાળીદાર ને પોચા રૂ જેવા બન્યા છે અને ખાવાની સાથે જ મોઢામાં પીગળી જાય અને બિલકુલ પણ ગળે ના બાજે એવા મુઠિયા બનીને તૈયાર થાય છે. તો લોટ બાંધવાની જ ખૂબી છે. જો લોટમાં નાની નાની ટિપ્સ જે આપી એ ફોલો કરશો તો તમારા મુઠિયા પણ આવા જ સરસ પોચા રૂ જેવા થશે. અને હા, સાંજે ડિનરમાં જો મુઠિયા બનાવવાના થાય તો પહેલેથી જ તમે 2-3 કલાક અગાઉ પહેલેથી તમે આને મુઠિયાને બનાવીને આ રીતે રાખી શકો ને ત્યાર પછી સાંજે તમે વઘાર કરી શકો. અને અહીંયા આપણે 4 ચમચા તેલ મૂકી દઈશું. અહીંયા પણ તેલ થોડું ચડિયાતું જોશે. તો તેલ ગરમ થાય ત્યાર પછી આપણે રાઈ એડ કરી છે. તો 2 ચમચી અહીંયા રાઈ એડ કરવાની છે અને 3થી 4 ચમચી આપણે તલ એડ કરવાના છે. થોડા એવા કઢી પત્તા અને એકદમ સરસ સતળાય એટલે એડ કરી દઈશું આપણે આ મુઠિયા. હવે મુઠિયા ખાવામાં ઘણા લોકો 2 રીતે પસંદ કરે છે. એક તો થોડા એવા અધકચરા એટલે કે મુઠિયા જ્યારે આપણે કટિંગ કર્યા ત્યારે થોડું એવો મુઠિયાને ભાંગીને ભૂક્કો કરી નાખવાનો એટલે થોડું મિક્સ થઈ જાય, મતલબ આખા પણ રહે અને થોડો ભૂક્કો પણ રહે, જેમ સેવ ખમણી આપણે ખાઈએ એ રીતે. અને જો આખા જ તમને પસંદ હોય તો આ રીતે આખા રાખવાના અને જો પોચા અને જાળીદાર બન્યા હશે તો આ રીતે તમે જ્યારે એને વઘાર કરીને જ્યારે હલાવતા હશો એ રીતે થોડા ઘણા મુઠિયા ભાંગી પણ જશે. તો આ રીતે બનાવવા. તો એ તો બાય ડિપેન્ડ તમારા પર છે, તમને જે રીતે ગમે એ રીતે વઘાર કરવાનો. તો ફાઇનલી તૈયાર છે આપણા દૂધીના પોચા અને એકદમ જાળીદાર ખાટા મીઠા એવા મુઠિયા ઢોકળા. જો રેસીપી તમને ગમી હોય તો શેર કરી દેજો અને મારી ચેનલ પર નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી પાછા મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ.